Hello, student. First of all, thank you, all of you, for giving such a very good and valuable comment. એવી કમેન્ટ આવી છે મારા યુટ્યુબ ચેનલ પર, એકચ્યુઅલી તમારી યુટ્યુબ ચેનલ પર, કેમ તો તમારા સપોર્ટથી હું વિડીયો બનાવવા માટે ઇન્સ્પાયર થઉં છું. મારું શેડ્યુલ બહુ બિઝી હોય છે અને એમાંથી હું થોડો ટાઈમ કાઢીને તમારા માટે એટલીસ્ટ એવા વિડીયો બનાવી દઉં છું કે જે તમને હેલ્પફુલ હોય. તો હું છેલ્લી 5 કમેન્ટ તમને બતાવું છું. એનાથી મને હજુ કામ કરવાની મજા આવે છે. જેવી રીતે કે એક રિસન્ટલી કમેન્ટ આવી, થેન્ક યુ સો મચ સર ફોર ધીસ સ્વીટ એક્સપ્લેનેશન લાઇન બાય લાઇન. Then another is quality content in less time, save lot of time. And then after very frequently હું ઘણી બધી કમેન્ટ મળી રહી છે મને. તો આજથી આપણે એક નવી વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરી રહ્યા છે અને તમારામાંથી જ મને ઘણા બધાએ એના માટે સજેશન કરેલું હતું કે સર આવા કોઈક વિડીયો બનાવો. તો હું સ્ટાર્ટ કરું છું. આપણે પેટર્ન પ્રોગ્રામ બનાવીશું, એટલે કે પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં પેટર્ન શું કહેવાય અને પેટર્નવાળા પ્રોગ્રામને કેવી રીતે આપણે બનાવી શકીએ. ઘણીવાર સ્ટુડન્ટ કન્ફ્યુઝ થઈ જાય છે કે એકચ્યુઅલી આ પેટર્નવાળા પ્રોગ્રામ લાઈક સ્ટુડન્ટને બહુ ડિફિકલ્ટ લાગે છે કે કેવી રીતે સોલ્વ કરવાના. તો હું તમને અહીંયા સી પ્રોગ્રામિંગનું રેફરન્સ લઈને પેટર્ન પ્રોગ્રામ સમજાવીશ. જરૂરી નથી કે આ ખાલી સી પ્રોગ્રામિંગમાં જ ચાલશે. એકચ્યુઅલી આ જે છે તે તમને જાવામાં બી કામ લાગશે અને તમને આ જ લોજિક પાયથોનમાં બી કામ લાગશે. એટલે ઇન શોર્ટ તમે લોજિક કોઈ પણ લગાવો, તમારું પ્રોગ્રામ જે છે, તમારી જે પેટર્નની રીત છે તે તો બધામાં જ ચાલશે. તો લેટ સ્ટાર્ટ. આપણે વધારે ટાઈમ કન્ફ્યુઝન નહીં કરતા અને આપણે આજની પેટર્ન સ્ટાર્ટ કરીએ. નોર્મલી હું દરેક વિડીયોના પાર્ટમાં તમને 5 પેટર્ન બતાવીશ અને જો એના સિવાય તમને કોઈ નવી પેટર્ન લાઈક નથી સમજ પડતી તો તમે મને કમેન્ટ કરજો. હું તમને એ પેટર્નનું સોલ્યુશન આવી રીતે ગ્રાફિકલી સમજાવીશ. અને એઝ યુ આઈ પ્રોમિસ, મારા દરેક વિડીયોમાં હું તમને દરેક વસ્તુ ડિબગિંગ કરીને સમજાવીશ લાઇન બાય લાઇન. તો લેટ સ્ટાર્ટ. આપણી પહેલી પેટર્ન આપણે શીખીએ. એ પેટર્નમાં આપણે કંઈક આવા સ્ટાર પ્રિન્ટ કરવાના છે અને આ સ્ટાર પ્રિન્ટ આપણે સી પ્રોગ્રામિંગના બેઝ પર કરીશું. હા, એકવાર તમને આનું લોજિક આવડી જશે તો તમે ડેફિનેટલી કોઈ બી પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં આને ઇઝીલી સોલ્વ કરી શકશો. ચાહે જાવા હોય કે પછી C++ હોય કે પછી પાયથોન હોય, તમે ઇઝીલી આને ક્રેક કરી શકશો એકવાર તમારા મગજમાં આને લોજિક બેસી ગયું. તો હું તમને ગ્રાફિકલી ડિબગિંગ કરીને સમજાવીશ, એટલે પ્લીઝ કોઈ બી વસ્તુ ગોખવા નહીં બેસતા. જે મારો રૂલ્સ છે હું તમને સમજાવીશ. હું તમને લાઇન બાય લાઇન સમજાવીશ. હું તમને લોજિક ડિબગિંગ કરીને બી બતાવીશ. સો ડોન્ટ વરી. અગર કંઈ કન્ફ્યુઝન થાય છે તો કમેન્ટમાં પૂછજો. અને દરેક એક નવો બેનિફિટ હું તમારા માટે એ લાવ્યો છું કે દરેક પેટર્ન જે છે એનું હું તમને સોલ્યુશન પણ આપી દઈશ. હું તમને લિંક જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં મોકલી દઈશ. તમારે યુટ્યુબ, તમારા ગૂગલ બ્રાઉઝરમાંથી વોટેવર જે બ્રાઉઝર તમે યુઝ કરતા હો ત્યાં જવાનું છે તમારે, અને તમારે એક URL હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, teamwork/fahad.github.io. આના પર તમે જશો એટલે હજુ હું આ વેબસાઇટ પર કામ કરી રહ્યો છું, પણ આ પેટર્ન પ્રોગ્રામના મેં થોડા રેડી કરી રાખેલા છે જે તમને અહીંયા સ્ટ્રક્ચર બતાવું. તો તમે આ વેબસાઇટ પર જશો તો અહીંયા તમને પેટર્ન્સના પ્રોગ્રામનું એક સબ મેનુ દેખાશે. તમે ક્લિક કરશો સ્ટાર પેટર્ન્સ, તો સ્ટારના જેટલા બી પેટર્ન્સ છે તે બધાના અહીંયા ઇમેજ આપેલા છે. હવે સપોઝ તમારે ફર્સ્ટ વાળી પેટર્નનું લોજિક જોઈએ છે, કોડિંગ જોઈએ છે સી પ્રોગ્રામિંગ પ્રમાણે, અને એનું એક્સપ્લેનેશન જોઈએ છે, તો તમે એના પર ક્લિક કરજો તો એનું સોલ્યુશન પણ તમને મળી જશે અને એનો વિડીયો એક્સપ્લેનેશન પણ તમને નીચે મળી જશે. તો આવી રીતે હું આ વેબસાઇટ પર કામ કરી જ રહ્યો છું. એની તમને લિંક મોકલી દીધી છે મેં તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં. તો આપણે ટાઈમ વેસ્ટ નથી કરતા અને પહેલી જે પેટર્ન છે રાઈટ ટ્રાયંગલ સ્ટાર પેટર્ન, એને આપણે સમજીએ. તો હું પહેલાં એનું લોજિક સમજાવી દઉં કે કેવી રીતે આ પેટર્ન વર્ક કરશે, પછી તમને એને પ્રોગ્રામિકલી સમજાવીશ. તો યુ કેન સી હિયર કે આપણી જે આ પેટર્ન છે તે હું કહીશ કે બેઝ પેટર્ન છે. બેઝ બોલે તો કે આ જ પેટર્નથી તમે બીજી ઘણી બધી પેટર્ન કરી શકશો. તો જો તમે અહીંયા જોઈ શકો છો રો કેટલી છે, તો 1, 2, 3, 4 અને 5 રો છે, અને એની સામે કોલમ બી કેટલી છે, 1, 2, 3, 4 અને 5. પણ એક વસ્તુ નોટિસ કરવા જેવું અહીંયા છે કે જેટલી રો છે એટલી જ વાર કોલમનો એક સ્ટાર પ્રિન્ટ થાય છે. ઓકે, પછી 2, પછી 3, પછી 4 અને પછી 5, આવી રીતે. ઓકે, અચ્છા, આ જે છે 5 આપણે ફિક્સ કરી દીધું, પણ રિયલ લાઈફમાં 5 ફિક્સ નહીં હોય. ઘણીવાર એ યુઝર પાસેથી પણ લેવાનું આવશે. તો એનની વેલ્યુ કોણ આપશે? ઇનપુટ યુઝર. તો એનની વેલ્યુ આપણે યુઝર પાસેથી પણ લઈ શકીએ છીએ, એમાં કોઈ ઇસ્યુ નથી. ઓકે, આ પહેલો ઇન્ટ્રોડક્શન વિડીયો છે, એટલે આ વિડીયોમાં હું ખાલી એક જ પેટર્ન શીખવાડીશ. પછી આના પછીના વિડીયોમાં દરેક વિડીયોમાં હું 5 પેટર્ન શીખવાડીશ, જેની પેટર્ન ને લોજિક એકવાર તમારા મગજમાં આવી જશે તો તમારે કોઈ દિવસ પણ એને ગોખવાની જરૂર નથી. અને પેટર્નના પ્રોગ્રામ તમારા લોજિકને એટલા ક્લિયરલી આઈડેન્ટિફાઈ કરશે કે તમારે લાઈફમાં પછી કોઈ વધારે લોજિકને રમવાની જરૂર નથી, કેમ કે તમે કોમ્પ્યુટરને અન્ડરસ્ટેબલ કરી રહ્યા છો.
કોમ્પ્યુટર સાથે તમે વર્ક કરી રહ્યા છો, પેટર્નના પ્રોગ્રામ બનાવે. તો લેટ સ્ટાર્ટ, આપણે સ્ટાર્ટ કરીએ. હું આવી જાઉં છું દેવસી પ્લસ પ્લસના એડિટરમાં. તમે તમારું એડિટર પણ યુઝ કરી શકો. ફાઇલમાં જઈશ, ન્યૂ જઈશ, સોર્સ ફાઇલ લઈશ. તો સૌથી પહેલા હું લાઇબ્રેરી એડ કરી દઈશ, હેઝ ઇન્ક્લુડ stdio.h, રાઈટ, સ્ટાન્ડર્ડ ઇનપુટ આઉટપુટ ડોટ હેડર ફાઇલ. દેવસીમાં conio.h લખવાની જરૂર નથી, અને તમે મારા આગળના વિડીયોમાં જોયો જ હશે. stdio સ્ટાન્ડર્ડ, જેમાં printf, scanf બધા ફંક્શન આવે છે, ને conioમાં get ch અને clr નો યુઝ થાય છે. તો આપણે તો આ એડિટરમાં get ch કે clr લખવાની જરૂર નથી, એટલે હું ડાયરેક્ટ void main થી સ્ટાર્ટ કરું છું. અચ્છા, ઘણા બધા સ્ટુડન્ટ એવી બી કમેન્ટ કરી હતી કે સર void main અને integer main બંને અલગ અલગ છે કે એક જ છે, કે integer main પણ લખી શકીએ. તો સી બોથ આર સેમ, બટ જ્યારે તમે void લખો છો તો એ કંઈ રિટર્ન નથી કરતું. પણ જો તમે void ની જગ્યા પર integer લખો તો તમારે લાસ્ટમાં લખવું પડે રિટર્ન, અને વોટ એવર integer વેલ્યુ યુ વોન્ટ ટુ રિટર્ન. એવું જરૂર નથી રિટર્ન 0 લખી શકો, કોઈ પણ integer વેલ્યુ તમે લખી શકો, રિટર્ન 7 પણ લખી શકો. ઓકે, આ યુઝર ડિફાઇન્ડ ફંક્શનનો એક કન્સેપ્ટ છે. યુઝર ડિફાઇન્ડ ફંક્શનના કન્સેપ્ટના વિડીયો મેં બનાવેલા જ છે. એવું હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ. યુઝર ડિફાઇન્ડ કન્સેપ્ટ શું છે, એને કેવી રીતે યુઝ કરવાનું પ્રોગ્રામિકલી, એ બધા મેં કન્સેપ્ટ મૂકેલા છે, તો તમે ત્યાંથી ઇઝીલી એને કવર કરી શકો છો. તો હું અત્યારે એને void main જ લખું છું, અને બે વેરિયેબલ ડિક્લેર કરું છું, ઇન્ટીજર i અને j. i જે છે બેઝિકલી રો માટે છે, અને j છે એ બેઝિકલી કોલમ માટે છે. હું ફોર લૂપ ચલાવું છું, i ઇઝ ઇક્વલ ટુ 1, i લેસ ધેન 5 નહીં થાય ત્યાં સુધી i પ્લસ પ્લસ. ઓકે, અને હું એના અંદર બીજી ફોર લૂપ ચલાવું છું. તો એક ફોર લૂપના અંદર બીજી ફોર લૂપનો યુઝ કરવો એને કહેવાય નેસ્ટેડ લૂપ. અને નેસ્ટેડ લૂપ શું છે એનો વિડીયો પણ મેં ઓલરેડી રેકોર્ડ કરીને મૂકી દીધેલો છે. અને થેન્ક્સ, તમારા જ સ્ટુડન્ટ, મતલબ તમારા ફ્રેન્ડ સર્કલમાંથી જ ઘણી બધી કમેન્ટ્સ મને આવી છે. તો અગર તમને ફોર લૂપ વધારે ડિટેલમાં નથી ખબર તો એકવાર જોઈ લો, અને પછી અહીંયા કન્ટિન્યુ કરજો એઝ યુ વિશ. j ઇઝ ઇક્વલ ટુ i એન્ડ j ઇઝ ઇક્વલ ટુ 1 એન્ડ j લેસ ધેન ઇક્વલ ટુ i ની થાય ત્યાં સુધી j પ્લસ પ્લસ. તો આપણે પહેલા એને પ્રિન્ટ કરાવી દઈએ. printf મારે એને પ્રિન્ટ કરાવવું છે સ્ટાર, એન્ડ ધેન આફ્ટર printf /n. હું તમને આ વસ્તુ ડિબગિંગ થી સમજાવીશ એટલે તમને ઓર વધારે સમજ પડે. પહેલા પ્રોગ્રામને હું સેવ કરી દઉં. હું એને સેવ કરી દઉં છું પેટર્નના નામથી, તો પેટર્ન 1, અને મેક શ્યોર કે અહીંયા એક્સટેન્શન હોવું જોઈએ C5. તો હું એને સેવ કરું છું pattern1.c. ચલો આપણે એને પહેલા કમ્પાઇલ કરાવીએ. તો યુ કેન સી જ્યારે આપણે એને કમ્પાઇલ કરીશું તો કોઈ એરર, કોઈ વોર્નિંગ નથી. હવે આપણે એને રન કરાવીએ. તો ધીસ ઇઝ અવર આઉટપુટ. યુ કેન સી આઉટપુટ ઇઝ અ વેરી ક્લિયર ધીસ વે. આ જે પેટર્ન છે જે મેં તમને પહેલી સમજાવી છે સ્ટાર્ટિંગમાં તે. ચલો હું તમને હવે એને ડિબગિંગ કરીને સમજાવું કે આવું જ આઉટપુટ કેમ આવ્યું. જો એકવાર ડિબગિંગ મગજમાં આવી ગયું તો ગેરંટી તમને પ્રોગ્રામમાં સમજવાની અને રમવાની બહુ મજા આવશે. હું કહીશ રમવાની. ચલો સ્ટાર્ટ કરીએ. તો હું તમને ડિબગિંગ કરીને બતાવું કે કેવી રીતે અને કઈ રીતે કયું વસ્તુ વર્ક કરી રહ્યું છે. તો સૌથી પહેલા આપણે આવી જઈએ આપણા આ એક્સપ્લેનેશન બોર્ડમાં. તો એક્સપ્લેનેશન બોર્ડમાં આપણે પહેલા વેરિયેબલ લઈ લઈએ. તો આપણે લીધો છે એક વેરિયેબલ i, ને બીજો એક વેરિયેબલ લીધો છે આપણે j. ચલો સૌથી પહેલા i ની વેલ્યુ શું છે 1. તો આપણે અહીંયા લખી દઈએ i ઇઝ ઇક્વલ ટુ 1. આ લૂપ આપણી ક્યાં સુધી ચાલશે? જ્યાં સુધી i લેસ ધેન ઓર ઇક્વલ ટુ 5 નહીં થાય ત્યાં સુધી. તો અત્યારે ચેક કરીએ, i લેસ ધેન ઓર ઇક્વલ ટુ 5 છે, યસ. 1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ 5 છે, તો અંદર આવશે. j ઇઝ ઇક્વલ ટુ 1, તો j ઇઝ ઇક્વલ ટુ બી 1. એન્ડ j કેટલા સુધી જશે? તો ભાઈ j i સુધી જશે. કેટલા સુધી? i. ધેટ મીન્સ એ બી 1 ટાઈમ જશે. તો j ની લૂપમાં આવ્યો અને એ શું પ્રિન્ટ કરશે? સ્ટાર પ્રિન્ટ કરશે. તો એકવાર આપણી આ સ્ટાર ફિનિશ થઈ ગઈ, અને અહીંયા બી આપણી આ લૂપ જે છે ઇનસાઇડ લૂપ એ ઓવર થઈ, અને પછી એ શું થયું? ન્યૂ લાઈન. એટલે હવે આપણું આઉટપુટ ક્યાં આવશે? નવી લાઈન. ચલો એટલે પાછું અહીંયા આવીશું આપણે ઉપર. આની વેલ્યુ હવે 1 હતી, એમાં ઇન્ક્રીમેન્ટ થઈ ગઈ, તો કેટલી થઈ ગઈ? 2. અને જે હવે જે હતો આપણો તે તો 1 થી જ ચાલુ થશે, અને કેટલા સુધી જશે? i સુધી. તો 1 અને 2. તો તમે જોશો અહીંયા લૂપ કેટલી વાર ચાલી? 2 ટાઈમ્સ. તો 2 ટાઈમ આપણે શું પ્રિન્ટ કરીશું? સ્ટાર. તો અહીંયા મેં પ્રિન્ટ કરીશ 1 સ્ટાર એન્ડ ધેન આફ્ટર સેકન્ડ સ્ટાર. ચલો અગેન 2 વાર સ્ટાર ઓવર થઈ ગયું આપણું. ન્યૂ લાઈનમાં આવી જવું જોઈએ, તો આપણી પેટર્ન ન્યૂ લાઈનમાં આવશે. ચલો અગેન i ની હવે વેલ્યુ કેટલી થશે? પ્લસ પ્લસ કરીશું તો 2 માં પ્લસ પ્લસ થાય એટલે કેટલું થઈ જશે? 3. તો જે હવે કેટલું જશે? 1 થી લઈને i સુધી. તો 1, 2 એન્ડ 3. ઓકે, તો કેટલી વાર સ્ટાર પ્રિન્ટ થશે? 1, 2 એન્ડ 3 ટાઈમ્સ. તો આપણે અહીંયા 3 વાર સ્ટાર પ્રિન્ટ કરી લઈએ. ચલો હવે અગેન આપણી i ની લૂપ 4 પર જશે. તો અગેન 1, 2, 4. તો અગેન અહીંયા સ્ટાર કેટલી વાર પ્રિન્ટ કરીશું? 1, 2, 3 એન્ડ 4. એન્ડ ધેન આફ્ટર i ની વેલ્યુ 5. તો 1 to 5
અને અહીંયા લાસ્ટમાં આપણું 1 to 5 આપણે જે ને 1 to 5 પ્રિન્ટ કરીશું. અને હવે આ થઈ ગયો 6. તો હવે તો આપણી આ લોજિક જે છે, આપણી જે કન્ડિશન છે એ તો રોંગ થઈ જશે, એટલે આગળ આપણે લૂપમાં ફરવાનું નથી. તો આ આપણો શું થઈ ગયો? ફાઇનલ આઉટપુટ. ધીસ ઇઝ અવર ફાઇનલ આઉટપુટ, રાઈટ? તો આ આપણે શું કર્યું? ડિબગિંગ. આ ડિબગિંગ તમારે જ્યારે જો તમે બિગિનર્સ છો તો હું તમને કહીશ કે તમારે દરેક પ્રોગ્રામનું ડિબગિંગ કરીને શીખવાનું છે, તો જ તમને મગજમાં વસ્તુ ખબર પડશે. જો તમે આમ પહેલી વાર આને પ્રોગ્રામ જોશો તો તમને ખબર નહીં પડે કઈ લૂપ કેટલી વાર ફરે છે. પણ હવે હું તમને કહીશ કે હવે તમે આને જોશો ને તો લૂપ કેટલી વાર ફરશે તો તમને સમજાવું. પહેલે આપણી લૂપ ફરી 2 વાર, એક વાર આઈ ની ને એક વાર જે ની. પછી આપણી લૂપ ફરી 3 ટાઈમ્સ, એક વાર આઈ અને 2 ટાઈમ જે. પછી આપણી લૂપ ફરી 4 ટાઈમ્સ, આઈ ની 1 અને જે ની 3 વાર. પછી આપણી લૂપ જે ફરી તે 4 અને 1 5 ટાઈમ, અને લાસ્ટમાં 5 અને 1 6. એટલે ટોટલ આપણી લૂપ 20 ટાઈમ્સ ફરે છે, તમે જોઈ શકો છો. એટલે આટલા જ કોડમાં આપણે કેટલી વાર લૂપ ફેરવી? 20 ટાઈમ્સ. ને આપણો કયો પ્રોગ્રામ થઈ ગયો? આપણો ફર્સ્ટ પેટર્ન પ્રોગ્રામ. પહેલો આપણો ઇન્ટ્રોડક્શન વિડીયો છે, એટલે મેં આ એકમાં એક જ વિડીયો કવર કર્યું છે, એક જ પેટર્ન કવર કરું છું. પણ હવે પછીના વિડીયો સિરીઝમાં હું એકની સાથે 5 વિડીયો કવર કરીશ, એટલે એક જ વિડીયોમાં 5 પેટર્ન કવર કરીશ, અને એ બધા એકબીજા જેવા જ હશે. કોઈ એવી પેટર્ન છે જે તમને નથી આવડતી તો કમેન્ટમાં પૂછજો, હું તમને એનું સોલ્યુશન આપીશ. પણ યાદ રાખજો, હું જે સોલ્યુશન બતાવું છું તે તમને પરમેનન્ટ યાદ રાખવા માટે છે, ના કે ગોખાવા માટે. ઓકે, તો પ્લીઝ પ્રોગ્રામને સમજજો અને એકવાર સમજીને જાતે ટ્રાય કરજો અને બીજાને એક્સપ્લેન કરજો. બસ આજના માટે આટલું જ. થેન્ક યુ ફોર વોચિંગ વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. આઉટ ઓફ 10 તમને કેટલો વિડીયો ગમ્યો તે મને કમેન્ટ કરજો. તમારા સજેશન્સ આપજો, અને કોઈ ડિફિકલ્ટી હોય તો પ્લીઝ કમેન્ટમાં પૂછજો, હું તમને એનો આન્સર આપીશ અને ડેફિનેટલી આપીશ. ઓકે, થેન્ક યુ. આજના વિડીયો માટે આટલું જ. ગુડ બાય, હેવ અ નાઇસ ડે.